Good morning, students. Today we will see chapter number 11, biotechnology, principles and process. In this chapter, the principle of biotechnology is not there in your syllabus. Tools of recombinant DNA technology and process of recombinant DNA technology is there. So we will start, or we will go for the tools of recombinant DNA technology. So here, tools of recombinant DNA technology they have given. So they says that now we know from the foregoing discussion that the genetic engineering or recombinant DNA technology can be accomplished only if we have the key tools, that is restriction enzyme, polymerase enzyme, ligase, vector and host organism. Let us try to understand some of this in detail. કે ભાઈ આ રીકોમ્બિનન્ટ ક્યારે થશે? તમારે કોઈ પણ વસ્તુ કરવી હોય તમારે ઇન્જેક્શન લેવું છે, બરાબર? ઇન્જેક્શન તમને લેવું છે, પણ તમે ક્યારે લઈ શકો? કે જ્યારે દવાની બોટલ હોય, સોય હોય, ઇન્જેક્શન હોય અને ઇન્જેક્શન મૂકનાર ડૉક્ટર હોય અને જેને લેવાનું છે પોતે હોસ્ટ ઓર્ગેનિઝમ હોય તો આપણે આપી શકીએ. એવી રીતે અહીંયા ડીએનએ બનાવવો છે આપણે રીકોમ્બિનન્ટ ટેકનોલોજી દ્વારા, તો પહેલું રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ હોવો જરૂરી છે, પોલિમરેઝ એન્ઝાઇમ હોવો જરૂરી છે, લિગેઝ હોવો જરૂરી છે, વેક્ટર હોવો જરૂરી છે અને હોસ્ટ ઓર્ગેનિઝમ પણ હોવું જરૂરી છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વી વિલ સી restriction enzyme. So in the year of 1963, the two enzymes responsible for the restriction, the growth of bacteriophage in Escherichia coli were isolated. One of these added methyl group to the DNA while other cut the DNA. The later it was called as restriction endonuclease. કે શરૂઆતમાં જ્યારે 1963ની અંદર ખબર પડી, રાઈટ, ત્યારે બે એન્ઝાઇમ જવાબદાર હતા રેસ્ટ્રિક્શન માટે, અને પછી જ્યારે એન્ઝાઇમ ઇશેરિશિયા કોલાની અંદર આઇસોલેટ કરવામાં આવ્યા ત્યારે ખબર પડી કે એક જે છે એ ડીએનએની સાથે મિથાઇલ ગ્રુપ એડ કરી દે છે, એટલે એક એડિશનનું કામ કરે છે અને બીજો જે છે એ ડીએનએને પ્રોપર કટ કરી દે છે, બરાબર? અને એટલા માટે પછીથી એ જ એન્ઝાઇમને આપણે રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ તરીકે ઓળખતા થયા. So, the first restriction endonuclease HIND2, whose functioning depend on specific DNA nucleotide sequence, was isolated and characterized 5 years later. ને ત્યાર પછી 5 વર્ષ પછી આ જ ડીએનએ બહાર શોધાયો અને એનું પ્રોપર ફંક્શન ખબર પડી અને પછી એ વસ્તુ માર્કેટમાં આવી, રાઈટ. It was found that the HIND2 always cut the DNA molecule at a particular point by recognizing a specific sequence of the 6 base pair. The specific base sequence is known as recognition sequence for HIND2. કે આ જે HIND2 નામનું આપણે ખોર્યું તો એ શું કરતો હતો કે એ ડીએનએને એવી રીતે એ જગ્યા પરથી કટ કરતો હતો કે સ્પેસિફિક સાઇડ ઉપરથી જ કટ કરે, કે જ્યાં આગળ 6 બેઝ પેર હોય, 6 બેઝ પેર આવતી હોય એવી જગ્યાથી જ આ ડીએનએને કટ કરી શકતો હતો. એટલા માટે આને રેકોગ્નાઇઝેશન સિક્વન્સ ફોર HIND2 પણ કહેવામાં આવતું હતું. Beside HIND2, today we know more than 900 restriction enzymes that have been isolated from over 230 strains of bacteria, each of which recognize different recognizing sequence. અને એ તો પહેલાં હતું, અત્યારે તો આપણે ઘણા બધા બેક્ટેરિયા ખોરી કાઢ્યા છે, ઘણી બધા બેક્ટેરિયામાંથી ઘણા બધા રેસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ એન્ઝાઇમ ખોરી કાઢ્યા છે જે પર્ટિક્યુલર પોતપોતાની સિક્વન્સ પોતપોતાની જગ્યાએથી જ બધાની અલગ અલગ મેન્ટાલિટી હોય એવી રીતે પોતપોતા દરેક એન્ઝાઇમ પોતપોતાની રીતે અલગ અલગ સિક્વન્સ પરથી કટ કરે છે. The convention for naming this enzyme is the first letter of the name comes from the genus and the second two letter comes from the species of the prokaryotic cell from which they were isolated. કે પહેલાં પહેલું આ નામ આપવાની પદ્ધતિ, કે હાઉ ટુ ગીવ ધ નેમ ટુ ધ એન્ઝાઇમ. તો એન્ઝાઇમને નામ કેવી રીતે આવતા હતા? તો ભાઈ એન્ઝાઇમમાં પહેલો લેટર જે હતો, બરાબર, ફર્સ્ટ લેટર, તે લેટર આપણે જીનસમાંથી લેતા હતા, ફર્સ્ટ લેટર જીનસમાંથી લેતા હતા અને બાકીના 2 લેટર જે રહ્યા, રાઈટ, તે 2 લેટર આપણે પ્રોકેરિયોટિક સેલની અંદરથી લેતા હતા જ્યાંથી તે આઇસોલેટ કરવામાં આવ્યા હતા. એક્ઝામ્પલ, ઇકો R1. So eco R1 comes from the Escherichia coli, that is RY13. In eco R1, the letter R is derived from the name is derived from the strain. કે R જે છે
એ સ્ટ્રેનમાંથી આવ્યો છે. રોમન નંબર following the name indicates the order in which the enzyme were isolated from the strain of a bacteria. અને રોમન નંબર ત્યાર પછીનો જે છે 1, એ 1 ઇન્ડિકેટ કરે છે કે ભાઈ બેક્ટેરિયા કયા નંબરના બેક્ટેરિયા અથવા કયા ગ્રુપ ઓફ બેક્ટેરિયામાંથી એને આઇસોલેટ કરવામાં આવેલો છે. રાઈટ. રેસ્ટ્રિક્શન એન્ઝાઇમ બિલોંગ ટુ ધ લાર્જર ક્લાસ ઓફ ધ એન્ઝાઇમ કોલ્ડ ન્યુક્લિયસ. કે આ જે રેસ્ટ્રિક્શન એન્ઝાઇમ જે છે એ સૌથી મોટો ક્લાસ જે છે ન્યુક્લિયસ એન્ઝાઇમનો એની અંદર બિલોંગ કરે છે, એટલે એમાંથી આવે છે. ત્યારે 2 કાઇન્ડ્સ, એક્સોન્યુક્લિયસ એન્ડ એન્ડોન્યુક્લિયસ. હવે જેવું નામ એવું ખબર પડી જાય, એક્સો ને એન્ડો, કે જે ન્યુક્લિયસની અંદર જઈને કામ કરતો છે તે એન્ડોન્યુક્લિયસ કહેવાશે, જે ન્યુક્લિયસની બહાર રહી કામ કરે છે એને એક્સોન્યુક્લિયસ કહેવામાં આવશે. રાઈટ. તો અહીંયા કહે છે એક્સોન્યુક્લિયસ જે છે remove the nucleotide from the end of the DNA, whereas the endonuclease make the cut at a specific position within the DNA. એટલે એન્ડોન્યુક્લિયસ જે છે એ ડીએનએ ની અંદર જઈ સ્પેસિફિક જગ્યાએ કટ કરશે, જ્યારે એક્સોન્યુક્લિયસ છે તે ડીએનએ ની ઉપરના ભાગમાં બહારમાં કોઈ પણ એક છેડાઓ પર જઈ કટ કરી દેશે, એટલે કે એને છૂટો પાડી દેશે. Each restriction endonuclease functions by inspecting the length of the DNA sequence. Once it finds its specific recognizing sequence, it will be bind to the DNA and cut the 2 strands of double helix at specific point in the sugar phosphate backbone. Each restriction endonuclease recognizes a specific palindromic nucleotide sequence in the DNA. કે આ જે રેસ્ટ્રિક્શન એન્ઝાઇમ છે એ રેસ્ટ્રિક્શન એન્ઝાઇમ એટલા બધા હોશિયાર છે કે એ પેલિન્ડ્રોમિક સિક્વન્સ પણ સમજી શકાય છે. પેલિન્ડ્રોમિક સિક્વન્સ એટલે શું કે જે વસ્તુ તમે આગળથી વાંચો અને પાછળથી વાંચો સરખું વંચાય, સ્ટાર્ટિંગ ફ્રોમ ધ ફર્સ્ટ ટુ ધ લાસ્ટ એન્ડ લાસ્ટ ટુ ધ ફર્સ્ટ. તમે ગમે તે રીતનું વાંચો, આગળથી કે છતું વાંચો કે ઊંધું વાંચો, સરખું જ વંચાય, એને આપણે પેલિન્ડ્રોમિક સિક્વન્સ કહીએ. તો આ રેસ્ટ્રિક્શન એન્ઝાઇમ જે છે ડીએનએની અંદર એવું જોવે, પહેલી ડીએનએની લેન્થ જોવે, લેન્થ જોયા પછી એ એવી સિક્વન્સ ખોરે પેલિન્ડ્રોમિક સિક્વન્સ કે ભાઈ આગળ ને પાછળ હરખું વંચાતું કઈ જગ્યા છે, તો આગળ ને પાછળ જે હરખું વંચાતું એવી જગ્યા હોય એ જગ્યા પસંદ કરે અને પછી ત્યાંથી કટ મેલે, એટલે કોઈને ખબર પડે નહીં કે કઈથી ઉઠાયું. ખબર પડી? એટલે રેસ્ટ્રિક્શન એન્ઝાઇમ્સ બહુ હોશિયાર હોય. એટલે અહીંયા જો કહી દેલું છે the enzyme cut both the DNA strands at the same site, vector DNA. હવે જો GAATTC CTTAAG. હવે આ જે છે એ ફોરેન ડીએનએ છે, તો ફોરેન ડીએનએમાં કઈ જગ્યાએથી કટ કરીએ તો GAATTC અને CTTAAG બધું સરખું છે. તો હવે ઇકોરાય જે 1 એન્ઝાઇમ આવશે તો એ અંદર નાખીશું એટલે શું કરશે ભાઈ હરખું કઈ જાય AATTC નીચે પણ હરખું છે, અહીં હરખું, અહીંથી ઉઠાવો લે GAથી, એટલે Gથી કટ કરશે એટલે બાકીના ઉપરના જે રહ્યા AATTC એને ઉઠાઈ લેશે. એટલે AATTC જે આવ્યા એ અહીંયા ગોઠવાઈ જશે, એટલે નીચેનો ભાગ છૂટો પડી જશે, એ ઉપર જો જતો હશે ને ઉપરનો નીચેનો ભાગ ગયો ઉપર, એટલે આમથી આમ ફિક્સ કરી દે અથવા આમથી આમ ફિક્સ કરે, બંને પાછા હતા એવા ને એવા થઈ જ્યાં એમને ખબર પડે ને ખાલી કલર બદલાઈ જશે. તો અહીંયા શું પાછી કલર બદલાઈ ગયો, વ્હાઇટ બ્લેક જોડ કરતા રહ્યા, બ્લેક વ્હાઇટ જોડ આવતા રહ્યા, એ રીતે થઈ ગયા ને પછી નવી સ્ટ્રેન્સ બનવાની શરૂ થઈ જશે. અન્ડરસ્ટેન્ડ? તો આ જે પોર્શન આવે છે એને સ્ટીકી એન્ડ કહેવામાં આવશે. આ ડીએનએ ફ્રેગમેન્ટ જોઈન્ટ એટ ધ સ્ટીકી એન્ડ, કે આ સ્ટીકી એન્ડ થઈ ગયા, કટ થયો અહીંયાથી બરાબર, અને કટ થયા પછી સ્ટીકી એન્ડ બન્યા, આઈ સ્ટીકી એન્ડ, તો આ બંને સ્ટીકી એન્ડ ભેગા થઈ નવો ડીએનએ જોઈન્ટ કરી દેશે અને પાછી નવી સિક્વન્સ પાછી ડબલ હેલિકલની શરૂ થઈ જશે. તો આને આપણે recombinant કહીએ છીએ. Do you know what is palindromes are? So these are the group of the letters that forms the same word when read from both forward and backward. That is, example is Malayalam. So Malayalam can be read from first to the last and last to the first. Against the word palindrome where the same word is read in the both direction. The palindrome in a DNA is a sequence of the base pair that reads same on the 2 strands when orientation of reading is kept the same. For example, the following sequence reads the same on the 2 strands in 5' to 3' direction, and the also true for when it is read from 3' to 5'. કે ભાઈ 5' to 3' એટલે 5' to 3' જોવા જોઈએ અથવા તો 3' to 5' જોવા જોઈએ, તો બંને બાજુ સરખું વંચાય
છે 5-3' એટલે GAATTC બરાબર અને 5' પાછું તો 5' માં G જતો શરૂઆતમાં તો GAATTC તો ઉપર જેવું એવું થઈ ગયું. Okay. Restriction enzyme cut the strand of the DNA a little away from the center of the palindromic site but between the same two bases on the opposite strand. This leaves single strand portion at the end. There are overhanging stretches called sticky end on each strand. કે એવો restriction enzyme એવી રીતે કટ કરશે કે ઉપરે લટકતું રહે નીચે લટકતું રહે એક બેઝ છોડીને એક પેર છોડીને જ કટ કરે કે જેટલી નીચે લટકતું રહે ને ઉપરે લટકતું રહે. હવે નીચે ને ઉપર લટકતું રહ્યું એ પાછું ભેગું થઈ જાય તો ઉપર ને નીચે લટકતા રહે અને આપણે શું કહીએ છીએ સ્ટીકી એન્ડ. રાઈટ. ઓકે. These are named so because they form hydrogen bond with their complementary cut counterpart. અને આ સ્ટીકી એન્ડ એટલા માટે કીધા કારણ કે તે એકબીજા સાથે જોડાણ પામશે જોઈન થશે ત્યારે they will join by the hydrogen bond. This stickiness of the end facilitates the action of enzyme DNA ligase. ને આ stickiness એન્ડના લીધે થઈને બંને જોઈન્ટ થવામાં મદદ કરશે. Restriction endonucleases are used in a genetic engineering to form recombinant molecule of DNA which are composed of DNA from different sources or genome. When cut by the same restriction enzyme, the resultant DNA fragments have the same kind of the sticky end and this can be joined together, that is end-to-end using DNA ligase. હવે આ સ્ટીકી એન્ડ જ્યારે આ સ્ટીકી એન્ડ ને આ સ્ટીકી એન્ડ ભેગા થયા તો જોઈન થયા તો અહીંયા લિગેઝ હશે ડીએનએ લિગેઝ એ લિગેઝની મદદથી આ એકદમ વ્યવસ્થિત ફિટ જોઈન્ટ થઈ જશે. તો અહીંયા પણ એ જ વસ્તુ તમને બતાડવામાં આવેલી છે. રાઈટ કે ભાઈ ડીએનએ છે restriction enzyme cutting from both the foreign DNA and the vector at the specific point. તો આ પ્લાઝમિક ડીએનએ વેક્ટર અહીંયા સ્પેસિફિક પોઈન્ટેથી કટ કર્યો એ કટ કર્યો એટલે અહીંયા જે આ ડીએનએ હતો એ લિગેઝની મદદથી પાછો અહીંયા એવી વ્યવસ્થિત રીતે જોઈન્ટ થઈ જશે એટલે પાછી હતી એની એ ચેન બની જશે કોઈને ખબર પડશે નહીં. ટ્રાન્સફોર્મેશન ને આ ચેન થઈ એ પછી જ્યારે બેક્ટેરિયા સેલની અંદર ઘૂસી ગઈ એટલે પછી આના જેવા જેવા આવી જ ચેનવાળા નવા બનાવવાનું શરૂ કરી દેશે. So this is the recombinant DNA technology. You may have realized that normally or unless one cut the vector and the source DNA with the same restriction enzyme, the recombinant vector molecule cannot be created. કે તમને ખબર પડવી જ જોઈએ કે કટ કરવા વાળો ને જોઈન કરવા વાળો આ બંને સેમ એન્ઝાઇમ હોવા જોઈએ. So this was all about the DNA, that is about recombinant tools of DNA. In next lecture we will see the separation and isolation of DNA and then cloning vector. If any doubt you can ask me. Prepare it well, study it well. Okay, thank you very much.